તો ભાઈઓ બહેનો અને બનેવીઓ, આજે છે રવિવાર અને તમારા બધાની રિક્વેસ્ટ હતી એવું હું જરાય નહીં કહું, કારણ કે કોઈની રિક્વેસ્ટ નથી. આ મારા ઘરના લોક લાગણીને માન આપી અને અત્યારે હું બનાવી રહ્યો છું પાસ્તા બનાવવાનો છું. તો સર્વપ્રથમ આપણે ચાલુ કરીશું. તવો લેવાનો, ગેસ કમ્પલસરી છે, હોવો જ જોઈએ, ના હોય તો ના ચાલે ભાઈ. ચૂલા ઉપર ના થાય એટલી મજા નહીં આવે, કારણ કે ચૂલા ઉપર રોટલા. તો સૌથી પહેલા ઉતારી દેવાનું. પછી જો લાઇટર હોય ને, સિગરેટ નું નહીં, ગેસ નું લાઇટર વાપરવાનું અને એને સીધું કરીને આ ચાલુ થઈ ગયું છે. અને તવાને મૂકી દેવાનું અને 1 લીટર પાણી લેવાનું. ખોલી દેવાનું એટલે ધીમે ધીમે નીકળે. અવાજ ના જોઈએ પણ જરા. પાણી અંદર 1 લીટર મેં નાખી દીધું છે. પછી જોઈ લેવાનું કે પાસ્તાની ક્વોન્ટિટી કેટલી છે. જો પાસ્તાની ક્વોન્ટિટી થોડી વધારે હોય તો પાણીમાં કંજુસાઈ નહીં કરવાની. બીજું લીટરનું બોટલ છે ને એ તમારે લઈ લેવાનું અને તમારી પત્નીને કહેવાનું કે બીજી બોટલ ભરી દેશે. તો થોડુંક આમ નાખી દેવાનું બસ. અને કઈ હવે એને ગરમ થવા દેવાનું. ધીમા તાપેની ગેસને ફૂલ કરી દેવાનો, જેનાથી એ પ્રોપરલી ગરમ થઈ જાય. અને એની સાથે બીજી વસ્તુ એવી કરવાની કે થોડુંક મીઠું નાખી દેવાનું અંદર. અને બીજી વસ્તુ કે જરાક નહીં જેવું તેલ નાખી દેવાનું. બહુ નહીં નાખવાનું, જરાક જ. આ તેલ નાખવાથી એવું થશે કે પાસ્તા છે ને, પાસ્તા એ ચોંટશે નહીં. ચીપ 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 જે પેલું રહી જાય ને ચીકાશ, એ નહીં રહે. એટલે મતલબ કે એ મસ્ત ચકાચક થઈ જશે. તો હવે આને આપણે ઉકાળવા દઈએ અને ઉકળી જાય ને પછી આપણે પાસ્તા અંદર નાખીશું. ડન? ચલો. તો અત્યારે વૃષ્ટિબેન ભણે છે જોરદાર રીતે. અને હવે એને મમ્મી પાસેથી 1 મહિનો માંગ્યો છે કે મારી માં મને 1 મહિનો આપી દે. એટલે એમાં એને 1 મહિનો આપ્યો છે. એટલે રોજ એ ભણશે, એની બાજુમાં બેસશે અને એને ભણાવશે એની માં. તો હવે મારી જોડે ના માંગ્યો, મેં ના આપ્યો. નેચરલી વસ્તુ છે, કોઈ માંગે એ જ આપે. સો આપણે હવે રાહ જોવાની છે કે ગરમ થાય પછી આપણે ચાલુ કરીએ. ભાઈ તમે આ હેરસ્ટાઈલ છે, અમારો લુક નવો જે છે એ તમને કેવું લાગે છે કમેન્ટ કરીને કહેજો. અને ચોક્કસ કહેજો, ભૂલતા નહીં. બસ લઈ જા અંદર પણ એકદમ. તો કેવું લાવ્યું કહેજો, હો, ભૂલતા નહીં. અરે બસ હવે પાણી ઉકળી ગયું છે. જો ફાસ્ટ કરું તો તમને બરાબર દેખાશે કે પાણી જોરદાર રીતે મસ્ત ઉકળી ગયું છે. હવે આ ઉકળતું પાણી જે છે ને એની અંદર આપણે નાખીશું આ પાસ્તાના શેપ કોઈ પણ તમે લઈ શકો. અને કોઈ પણ શેપ ના પાસ્તા હોય ને એનાથી કોઈ સ્વાદમાં ફેર એટલો બી પડતો નથી. એટલે તમે કોઈ પણ પાસ્તા લઈ શકો. એટલે બહુ જે ડિઝાઇનના તમને મજા આવે ને જોવાની એ ડિઝાઇન લઈ લેવાના. પ્રેમ બનાવી દેવાના મસ્ત. અને ગેસને થોડો ધીમો કરી દેવાનો અને એમને બધા હલાવવા પડે. એટલે બધા હલાવવાના મસ્ત રીતે. અને પછી ચેક કરવાનું કે પોચા થઈ ગયા, ચડી ગયા છે કે નહીં. પછી આપણે નેક્સ્ટ પ્રોસેસ તમને કહીશ કે શું કરવાનું એની જોડે. જરા ઊંચું કરી દેવાનું એટલે પ્રોપર થોડી વાર હલાવતું રહેવાનું. અને આ શેપમાં કોઈ પણ શેપ ના લો, સ્વાદમાં કોઈ ફેર નહીં, એક જ સ્વાદ આવે બધા. મારી સ્ટાઇલ આખી અલગ છે. આ બધી રેસીપી બતાવવાની કે કેવી રીતે પાસ્તા બનાવવા, કંઈ પણ કેવી રીતે બનાવવું, આપણે આપણી સ્ટાઇલ અલગ રાખીએ છીએ બધા. આ શું પ્રોફેશનલ રીતે આમ જ કરો એવું કંઈ. સાદી સીધી ભાષા, એકદમ મસ્ત ચકાચક, એકદમ ચક્કા જામ. કેવી જામ? ચક્કા જામ. પણ આમાં જામ નાખી ના ખવાય, આવે નહીં. બહુ જ ભૂખ લાગે. પણ આમાં છે ને બેનતા થોડું ઓછું આવે. તો ઘરના લોકોની લોક લાગણી માન આપી અને આપણે અત્યારે બનાવી રહ્યા છે. બાકી તો બધું તમે કહેતા હોય તો મગ બનાવી દો. મગ નથી ખાવા મારે અત્યારે. આનાથી હું ગુજારો કરી દઈશ. ખૂબ ખૂબ આભાર આપનો. અચ્છા, ભાર વગરનો આભાર. સરસ. જાણીને ખૂબ જ પ્રસન્નતા થઈ છે મને. ખૂબ જ આનંદનો વિષય છે. પાસ્તા કહે છે મને થોડું હલાવો. આપણે હલાવીએ. જો તમે નહીં હલાવો તો નીચે ચોંટી જશે. તો પ્લીઝ કાઇન્ડલી હલાવો. ઓલરાઈટ. થોડી વારમાં મસ્ત ચડી જશે. સીધી નહીં ચડે
ઉપર ક્યાંય નહીં ચડે એટલે એ ફૂલી જશે, મતલબ કે એ ખાવા લાયક પાકી જશે. ચીપાડો હો ગયા. તો ભાઈ આ પાકી ગયા છે એટલે કે ચડી ગયા છે ગુજરાતી ભાષામાં. મસ્ત એકદમ ફૂલી ગયા છો ચકાચક. મસ્ત સીન લાગે છે, ડિઝાઇન જોરદાર કરી છે લોકોએ. એનીવેઝ પછી છે ને એ છાણી લેવાનું. હવે પાણી છે ને એ રાખવાનું. આ જો બહાર નીકળું ભાઈ, આ કેમ ઉકળી ગયું છે પાણી? કેમ બહાર? તમે સરખી રીતે નાખો. સરખી રીતે જ નાખ્યું છે, બધું બહાર નીકળું. તમે નાખતા નહીં આવડતું. તે આડું રાખ્યું તો આની બહાર જ જતો હતો. મસ્ત આવી રીતના ધુવાડા મસ્ત નીકળશે આની અંદરથી. કેટલી ક્વોન્ટિટીમાં નીકળે છે એ ગણવાની જરૂર નથી. અને છાણી લઈ પાસ્તાને અને પછી શું કરવાનું કે બધું જ છે ને જેટલું તમારે પાસ્તાની અંદર નાખવાનું હોય ને એ બધું જ કરવાનું. ગાજર છે, ગાજર મેં લીધા 2 અને કેપ્સિકમ 2 લીધા અને 3 કાંદા લીધા. તમારે જેટલા લેવા હોય ને એ પ્રમાણે લઈ અને બીજા બી શાક તમે એડ કરી શકો. બીન્સ ને બધું તમે નાખી શકો. મને અમને ભાવતા નથી, અમે નાખતા નથી. એટલે આ 3 નાખી દેવાનું અને આને તવાને ગેસ ઉપર ચડાવી દેવાનું. ગેસ ચાલુ કરી દેવાનું. તેમાં ગેસ ચાલુ કરી દેવાનું. તવો જેવો ગરમ થઈ જાય ને પછી નાખવાનું. તમે ઘી નાખી શકો, અધરવાઇઝ તો તમે તેલ નાખી શકો, અધરવાઇઝ તો તમે બટર નાખી શકો. પણ મારું મન એવું કહે છે કે હું બટર નાખું. બટર અને થોડું ઘી, તેલ, આ વસ્તુ બંને નાખીશ અને પછી આપણે બનાવીશું. જય હો. અને 3 નાની ચમચા હોય ને એ તેલ લેવાનું અંદર. 1 અને ગેસ થોડો ધીમો કરી દે ને એટલે બળી જશે. 2 3 એટલે તમે તમારા હિસાબથી લઈ લેવાનું. ક્વોન્ટિટી કે કેટલી ક્વોન્ટિટી. અને અંદર ગાજર એડ કરી દેવાના, ટમાટ અને કાંદા બી જોડે એડ કરી દેવાના. કેપ્સિકમ આપણે પછી નાખીશું કારણ કે કેપ્સિકમ ચડતા વાર ના લાગે એટલા માટે કેપ્સિકમ આપણે પછી નાખીશું. સૌથી પહેલા કાંદા અને હવે કાંદા આમ જોઈ નહીં રહેવાનું, એને હલાવવાનું. આનો કલર ચેન્જ ના થાય ને ત્યાં સુધી થોડું મસ્ત ધીમા તાપે થોડું આ કરવાનું અને આને હલાવી રાખવાનું મસ્ત રીતે ત્યાં સુધી હું કે મસ્ત થઈ જાય. સમજાય કે નહીં? એકદમ ચાકા જામ. ગેસ કેવો રાખવાનો? સ્લો મીડિયમ રાખવાનો, બહુ ફાસ્ટ નહીં રાખવાનો, બળી જાય. આ સોતળો ને એની સાથે આ કાંદા નાખી દીધા, ગાજર નાખી દીધા અને લસણ એડ કરી દેવાનું. મેં 6-7 જેટલી કડીઓ યુઝ કરી છે, તમે તમારા હિસાબે કરી દેવાનું. અને બહુ છે ને ખાંડવાનું નહીં, એનાથી આમ ટેસ્ટ બહુ આમ થોડો મજા ના આવે. એટલે બધું મિક્સ થઈ જાય ને ત્યાં સુધી આપણે થોડુંક આને ચલાવીશું અને રાખીશું. હવે લસણ નાખ્યા પછી આપણે નાખીશું અને કેપ્સિકમ બધું નાખી દેવાનું. એટલે શું હવે આ વસ્તુ એને ચડતા વાર નહીં લાગે એટલે તમને ફટાફટ થઈ જાય. સમજી ગયા? સેમ વસ્તુ પેલા આપણે આને 1-1.5 મિનિટ સુધી ગરમ કરીશું વ્યવસ્થિત. એટલે શું કે બધું બરાબર મિક્સ થઈ જાય, ચડી જાય ચકાચક. તમને કઈ મળવાનું? Hi Cubs, is my friend Cubs. અલા ચરક સે ઉડાડો. ચરક માં વિચારા निकल भाई यहाँ कौन है तेरा मुसाफिर जाएगा कहाँ. કોઈ નથી ભલા, બધા તમે કાઢવા માટે જે અહીંયા આગળ આવીને તમે ફુર કરે છે. મળે પછી એકાંતમાં ત્યારે હું અને તું એકલા હશું ત્યારે વાતો કરીશું. રોમાંસી એ મારો મિત્ર છે. કબૂતર હતો, કબૂતરી નહીં. તમને કેવી રીતે ખબર? કારણ કે એ ઉડ્યો હતો. ઉડી હોત તો ખબર પડત કે કબૂતરી હતી. ઉડ્યો હતો એટલે કબૂતર હતો. ખબર પડી? એટલે તાર છે નીચે ઉતરી ગયા, થોડા ઉપર ચડાય. એનીવે તો આપણે હતા અહીંયા. થોડું મીઠું છે ને એ ભરાઈ જાય મસ્ત પ્રેમથી. અને મરચું નાખી દેવાનું. પેલું કાશ્મીરી મિર્ચ ને કાશ્મીરી નથી.
તો કાશ્મીરી મરચું ક્યાં હોય ને તમારી પત્નીને તમારે પૂછી લેવાનું કે ક્યાં રાખ્યું છે, અને પછી એમને કદર ના થયો હોય એ લોકો એની માને પૂછે ભાઈ. કોમન સેન્સ, યુઝ યોર બ્રેઇન ઇફ યુ હેવ. તો થોડુંક નાખી દેવાનું એટલે કલર થોડુંક ચેન્જ થઈ જાય અને મજા પડી જાય. અને ફરી શું કરવાનું એ તમને ખબર હશે. હલો, ચકાચક રીતે લાવવાનું, ચક્કા જામ કરી દેવાનું એકદમ, પણ જામ આમાં યુઝ નહીં કરવાનો. ટેસ્ટ બગડી જાય ને તમારો. અને હવે વાળો છે પાસ્તા એન્ડ પિઝા રેડ સોસ. આજે ડિમાન્ડ માંથી મળી જશે, અધરવાઇઝ તમારા આજુબાજુમાં કરિયાણા વાળો હોય ને વ્યક્તિ તો એને ત્યાંથી મળી જશે. આને યુઝ કરવાનું એટલે શું કે બીજી બધી ચટણીઓ બનાવવી પડે ને એની જરૂર તમને નહીં પડે, ફટાફટ બની જશે. તમારી જોડે ટાઈમ ના હોય ને તો આ બસ તમારા જે બી સલાડ મેં સુધાર્યું ને એ બધું અંદર નાખી દેવાનું, તેલ નાખી ઘી નાખી ચકાચક કરી દેવાનું અને આ યુઝ કરવાનું, આ નાખવાનું, પછી આને હલાવી દેવાનું. આપણે ખોલી પી નાખીને તમને બતાવો. અને આની અંદર પધરાવાનું. જરાક પણ કંજુસાઈ નહીં કરવાની. હવે આને થોડી વાર સુધી આપણે ગરમ કરીશું અને એના પછી શું કરવાનું, થોડું પાણી એડ કરી દેવાનું, કારણ કે બહુ જાડું છે એટલે આને થોડું પતલું કરવા માટે આપણે પાણીનો ઉપયોગ કરવો પડશે. હવે આને અમે થોડું પાણી પધરાવી દીધું છે, જો મસ્ત થોડું લિક્વિડ ચકાચક થઈ ગયું છે. હવે એના પછી શું કરવાનું ખબર કે અમારી જોડે લાપીનોઝમાંથી અમે પિઝા લાવ્યા હતા ને તો બહુ જ બધા, તો એને છે આની અંદર પધરાવી દેવાનું મસ્ત. આની અંદર પધરાવી દેવાનું અને ઓર્ગેન એ પધરાવી દેવાનું નાખી દેવાનું, થોડો હલાવી દેવાનું મસ્ત. ચાલો હવે આપણે મેઇન વસ્તુ નાખીએ અંદર. જય હો, કેમ બાત. હવે પાસ્તા અંદર નાખી દીધા છે અને આને મસ્ત પ્રેમથી હલાવવું પડે. જો તમને એકદમ જાડી ગ્રેવી ભાવતી હોય ને તો આમને રાખવાનું, અધરવાઇઝ જો થોડુંક પતલું તમને લિક્વિડ જોઈએ ને થોડું પાણી એડ કરી દેવાનું અને ડિશને છે ને એ ઢાંકી દેવાનું ઉપર અને 2 મિનિટ સુધી ગરમ થવા દેવાનું અને પછી થોડું થોડું વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું અને પછી કાઢી લેવાનું અને સર્વ કરવાનું. ધેટ્સ ઇટ. થેન્ક યુ. વૃષ્ટિ બચારી છે ને એના મોઢાને ઉચકી નથી શકતી એટલે હાથના સહારે એ ભણે છે. જુઓ તમે કાઈ બી એટલે એના મોઢાનો ભાર પોતે ઉચકી નથી શકતી એટલે હાથના સહારે એ ભણતી હતી. અમને જોઈ તમે માણસ બિચારો દૂર દૂર સુધી આ વાત વિચારી બી ના શકે. તમે તો બાકી કઈ જ દીધી કે હું આવું કરું છું.